નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનો સોજી અને બેસનનો ટેસ્ટી નાસ્તો બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો તેના માટે આપણે એક બાઉલમાં 1 કપ બેસન લઈશું। તેમાં 1 કપ કોર્સલી ગ્રાઇન્ડ કરેલી સોજી નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે તેમાં થોડું થોડું કરીને 2 કપ જેટલું પાણી નાખવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરતા રહેવાનું છે। તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણું ખીરું તૈયાર છે। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું। તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે નાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું। 1 ટીસ્પૂન રાઈ નાખીશું। અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ નાખીશું। અડધી ટીસ્પૂન લસણની પેસ્ટ નાખીશું। તેને થોડી વાર માટે હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં 7 થી 8 મીઠા લીમડાના પાનના ટુકડા નાખીશું। તેને બરાબર હલાવી લઈશું। હવે તેમાં 1 ચોપ કરેલું લીલું મરચું નાખીશું। તેને થોડીક વાર માટે હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં આપણે તૈયાર કરેલું ખીરું નાખીશું। ધીમા ગેસ ઉપર આ ખીરાને હલાવીને પકવીશું। તેને સતત ચલાવતા રહેવું જેથી તે ચોંટી ના જાય। તે એકદમ બાંધેલા લોટ જેવું થઈ જશે। આપણે મિશ્રણને સારી રીતે પકવી લીધું છે। તમે જોઈ શકો છો તે લોટ જેવું થવા લાગ્યું છે। હવે આપણે ગેસ ઓફ કરીશું। તેને આપણે નીચે ઉતારી લઈએ। તેને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું। હવે તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરાનો પાવડર નાખીશું। સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું। હાફ ટીસ્પૂન લાલ દળેલું મરચું નાખીશું। 1 મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી નાખીશું। 1 ચોપ કરેલું શિમલા મરચું નાખીશું। 1 મીડિયમ સાઇઝનું ચોપ કરેલું ટામેટું નાખીશું। થોડાક ચોપ કરેલા લીલા ધાણા નાખીશું। તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે હાથમાં થોડુંક તેલ લઈને તેને લોટના જેમ તૈયાર કરી લઈશું જેથી મિશ્રણ આપણા હાથમાં ચોંટે નહીં। તો આપણું મિશ્રણ એકદમ રેડી છે।
હવે મિશ્રણમાંથી આ રીતનો ટુકડો લઈને તેને ચોપટું બનાવીશું. અને તેને કટલેટ જેવો આકાર આપીશું. તમે કોઈ પણ આકાર આપી શકો છો. એ જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી આ રીતના શેપ બનાવી લઈશું. આપણા કટલેટના શેપ એકદમ રેડી છે. હવે આ કટલેટને આપણે શેલો ફ્રાય કરીશું. લો ટુ મીડિયમ ગેસ ઉપર તેને આપણે ફ્રાય કરીશું. થોડીવાર તેને ફ્રાય થવા દઈશું. થોડીવાર પછી તેને આપણે ફેરવી નાખીશું. એ જ રીતે આપણે બીજી બાજુ પર ફ્રાય થવા દઈશું. રેડિશ બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે ફ્રાય કરીશું. તો આપણા પીસ એકદમ સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તેને પ્લેટમાં કાઢી લઈએ. એ જ રીતે આપણે બધા જ ટુકડાઓ ફ્રાય કરી લઈશું. તો આપણો સરસ મજાનો સોજી અને બેસનનો ટેસ્ટી નાસ્તો સર્વ કરવા માટે તૈયાર છે. આ નાસ્તાને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.